અમરેલીમાં બીમારી દૂર કરવા ધાર્મિક વિધિના નામે છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ. અમરેલી એલસીબીએ કર્યો છેતરપિંડી ગેંગનો પર્દાફાશ. અમરેલી, રાજકોટ, મોરબી, જામનગર જિલ્લામાં કરી છેતરપિંડી. 20 જેટલા ગુનાનો ભેદ ઉકેલતી અમરેલી એલસીબી ટીમને મોટી સફળતા મળી. છેતરપિંડી કરતા રાજકોટના 3 શખ્સોને અમરેલી એલસીબી ટીમે ઝડપી પાડ્યા. વડિયા પંથક સાથે અન્ય તાલુકા મથકો પર ધાર્મિક વિધિ કરવાના નામે કરાતી હતી છેતરપિંડી. રમેશ લકુમ, ભરત લકુમ અને ઉપેન્દ્ર લકુમ નામના 3 શખ્સો ઝડપાયા. રોકડ, સોનાના દાગીના સાથે 2.5 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. અશોક મણવર, અમરેલી.